ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, આપણે ફરાળી ચકરી કે સેવ બનાવીને હવે આપણે પાપડી બનાવી. જો તમને જોઈને લાગે કે આ ચોખાની નથી પણ ફરાળી છે, તમને ચોખાની પાપડી હોય એવી જ લાગે ને, કેટલી ક્રિસ્પી છે, તો ચલો એ રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં 250 ગ્રામ સાબુદાણાને સ્લો ફ્લેમ ઉપર 4 થી 5 મિનિટ શેકી લીધા. તમે 4-5 મિનિટ શેકશો ને એટલે થોડાક ટ્રાન્સપેરન્ટ થઈ જશે, તમને જોઈને જ ખ્યાલ આવી જશે કે સાબુદાણા શેકાઈ ગયા છે. હવે એને ડીશમાં કાઢી થોડાક ઠંડા કરવા દો 5-1 મિનિટ પછી. ત્યાં સુધી આપણે પાણી ગરમ મૂકી દઈએ. તો એક તપેલીમાં તમારે 2 લોટા પાણી મૂકવાનું. ઉકળે ને એટલે 1 લોટો પાણી કાઢી લેવાનું, પછી આપણે જોઈશે એમ એ પાણી એમાં ઉમેરીશું. હવે આપણા સાબુદાણા ઠંડા થઈ ગયા છે. હવે એનો આપણે લોટ બનાવવાના છે. યસ ફ્રેન્ડ્સ, આપણે સાબુદાણાને પાપડી બનાવવા માટે સાબુદાણા પલાળીને પીસતા નથી, કોરા શેકીને જ પીસો છો ને એકદમ સરસ પાપડી બનશે. હવે એમાં તમારે જીરું અને આ છે સૂંઠનો પાવડર, અથવા તો તમે આદુની પેસ્ટ પણ નાખી શકો, પણ આ પાપડી એક સરખી બને ને એટલે મેં ચાળી લીધું છે. બરાબર મિક્સ કરી લો. હવે એમાં તમારે નોર્મલ પાણી, આ ગરમ કાઢ્યું હતું એ નહીં, આ સાઈડ ઉપર જ રાખવાનું છે, તો આપણે જોઈશે એમ અંદર ઉમેરીશું, પણ આ આપણું નોર્મલ પાણી છે. એનાથી તમારે ઇડલી કે ઢોસાનું આપણે બેટર કેવું બનાવીએ બસ એવું ખીરું બનાવી દેવાનું છે. પાણી ઉમેરતા જવાનું, બેટર બનાવતા જવાનું, અને બહુ હાર્ડ નહીં એટલે કે થીક ના હોવું જોઈએ, આવું લિક્વિડ વધારે હોવું જોઈએ. હવે આપણે એને રેસ્ટ નથી આપવાનો. હવે જે પાણી ઉકળે છે ને એમાં તમારે સિંધવ મીઠું ઉમેરી દેવાનું. હવે આ 250 સાબુદાણા હતા ને એની સામે મેં 500 બટાકા લીધા છે અને એની તમારે પેસ્ટ કરી દેવાની. એ સાઈડ ઉપર રાખો. હવે પાણી ઉકળતામાં આપણે સાબુદાણાનું મિક્સર ઉમેરી અને તમારે હલાવતા રહેવાનું છે. લગભગ 5-1 મિનિટ થશે ને એટલે એ ઠીક થવા માંડશે. તમારે એને કન્ટિન્યુ હલાવવાનું છે, છોડવાનું નથી. હવે થોડુંક ઠીક થઈ જાય ને એટલે એમાં તમારે બટાકાવાળું મિક્સર ઉમેરી દેવાનું છે. પહેલી વારમાં મારી ભૂલથી મેં ચાળ્યા વગર એટલે કે ગાળણીથી ગાળ્યા વગર ઉમેર્યું હતું, પણ તમારે ગળણીથી ગાળ્યા વગર નથી ઉમેરવાનું. એટલે થોડાક બટાકા મારા એવા અંદર જતા રહ્યા હતા. બાકીનું બધું મેં ગાળીને જ અંદર ઉમેર્યું છે. એકદમ સરસ, જો એકદમ ફ્રી ફ્લો બેટર તમારું રેડી થઈ જશે. બસ આવું ઠીક થઈ જાય ને એટલે એને ચડવા માટે બીજી 5 થી 7 મિનિટ લાગે. એટલે આપણે જે પેલું ગરમ પાણી રાખ્યું હતું ને એ તમારે ધીરે ધીરે અંદર ઉમેરવાનું. હવે જો આપણું મિક્સર એકદમ સરસ રેડી થઈ ગયું છે. એને થોડીક વાર ઠંડુ પડવા દો. થોડુંક ઠંડુ થાય પછી ચમચેથી આવી રીતે તમારે પાપડ બનાવી દેવાના છે. હવે એને પણ સુકાતા 1.5 થી 2 દિવસ લાગશે. પાતળા છે એટલે સહેજ પણ વાર નથી લાગતી. મેં 1.5 દિવસમાં જ સુકાઈ ગયા હતા. જો કેટલા સરસ ને એક સરખા છે ને, બહુ જ સરસ પાપડ બનશે. તો તમે આ ચોક્કસ પાપડી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. હવે જો તળીને પણ હું બતાવું. તમને જોઈને લાગે કે આ સાબુદાણાની છે, તમે ચોખાની હોય એવી જ લાગે છે કે નહીં, પણ ટેસ્ટ વાઇઝ પણ બહુ સરસ છે. અને જો તમે લીલા મરચાં ઉપવાસમાં ખાતા હોય ને તો તમે એ પણ ઉમેરજો, તો પાપડી બહુ જ સરસ બનશે. ચલો હવે આપણે એને સર્વ કરી લઈએ. તો સર્વ કરવા માટે એને તો શું સર્વ કરવાની, હું ડીશમાં તમને મૂકીને જ બતાવું છું, પણ સૌથી વધારે હું તમને એ બતાવું છું કે જુઓ મારી આ સાબુદાણાની પાપડી કોઈ પણ પલાળ્યા વગરની પણ કેટલી ક્રિસ્પી ને સરસ થઈ છે. તો સાબુદાણા પલાળ્યા વગરની આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. ફરાળ તરીકે ઉપયોગ કરજો. તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. થેન્ક યુ.